बिस्मिल्लाहिर्रहमानिर्रहीम अस्सलाम वालेकुम हुसैन वाला इब्न हुसैन वाला औलाद हुसैन वाला साबिल हुसैन व मोहम्मद व आले मोहम्मद सल्लल्लाहु अल्लाहुम्मा सल्ली अला मुहम्मद व आले मुहम्मद वअज्जिल मुमिनीन આજે અમે તમારા સમક્ષ આવ્યા છે ઇન્શાઅલ્લાહ 4th June સન્ડેના there is a fun filled activity throughout the day આપણા કમ્યુનિટીના યુથ માટે અલ્હમ્દુલિલ્લાહ બહુ પેન્સ ટેકિંગ એફર્ટ્સ લેવામાં આવી છે અમારા ટીમ દ્વારા અને વી આર બ્રિંગિંગ ધીસ ટુ યુ ઇનિશિયલી અમે એક પ્રોગ્રામ કરી રહ્યા હતા કમ્યુનિટીઝ સક્સેસ કમ્સ ફ્રોમ ધ યુથ અને આ પ્રોગ્રામ અમે 3rd જૂનના રાખ્યો હતો ઇમામબાડા હોલના અંદર અને વી જસ્ટ રોલ્ડ આઉટ અ મેસેજ કે બધા રજિસ્ટ્રેશન કરે બટ અલ્હમ્દુલિલ્લાહ ધ રજિસ્ટ્રેશન વોઝ સો હાઈ નંબર્સ કે અમને પછી વેન્યુ અને ડેટ ચેન્જ કરવી પડી અને હવે અમે એ પ્રોગ્રામ અત્યારે 4th જૂનના ઇન્શાલ્લાહ KSIJ બાગ હોલમાં કરી રહ્યા છે અને સો ફાર આઈ એમ પ્લીઝ ટુ કન્ફર્મ ટુ યુ દેટ about 235 students have already registered for this program and with this we also reach out to you that maximum more students should come and take benefit of this program inshallah. So we look forward there are eminent speakers, there are dignitaries who are attending this program. એટલે અમે રિક્વેસ્ટ કરે છે અને અમારા ચાચા છે એટલે પછી ઇટ્સ ઓલ ફિલ્ડ વિથ નાઇસ કબાબ્સ એન્ડ બ્રેકફાસ્ટ એન્ડ લંચ એન્ડ એવરીથિંગ સો સ્ટુડન્ટ્સ વિલ હેવ અ ગુડ આઈ ઓપનિંગ સેશન અને ગોઈંગ ફોરવર્ડ ઇટ વિલ બી વેરી હેલ્પફુલ ફોર ધેમ અને followed by that we also have a cricket session at JVPD lawns alhamdulillah and on Sunday the same day સવારે 11 વાગ્યાથી પણ ચાલુ થશે અને રાતના 11 વાગ્યા સુધી થશે 6 ટીમ્સ રમી રહી છે એના અંદર અને ઝેન વિરજી ઝિશાન વકીલ કાઝિમ અકીલ all of them have taken a lot of pains to put this together. We also thank our sponsors Royal Excel Steel, Dry Fruit Mart, Zen Virji sitting here, Kian, Sportino, TFR, and of course wherever they all are there, I am also there. So Skin Cottage has also sponsored this particular event. Major ek in under ACF તરફથી મેન ઓફ ધ ટુર્નામેન્ટને આપવામાં આવશે એક ઈરાનની ઝિયારતની ટૂર અને ફૂલ ડે ઇઝ ઓલ ફિલ્ડ વિથ શોરમાસ એન્ડ જાફરભાઈ દિલ્હી દરબાર ઇઝ ફોર લંચ બરોબર છે ઝેન એન્ડ ઇવનિંગ ઝેન ઇઝ ઓલ્સો ટ્રીટિંગ એવરીવન વિથ ચાઇનીઝ ફૂડ સો ખાલી એમ નથી કે આ બધી બચાવ માટે જ છે વિથ ધીસ અમે તમારા તક પહોંચે છે કે પ્લીઝ જે મુમિનીનને ટાઈમ મળે એ અમારા આ પ્રોગ્રામ્સમાં શામિલ થાય ઇન્શાલ્લાહ and it will be good to have you there. બચ્ચાઓ બી માં રમશે ઇન્શાલ્લાહ તો તમે માં બી આવો એ લોકોની હિંમત અફઝાઈ કરો અને ધીસ ઇઝ બેસિકલી આ બધું કરવાનો મોટો એ છે કે ઘણા ટાઈમ